આરોગ્ય શાખા દ્વારા દિવાળીના તહેવારોને અનુલક્ષીને મોલ તેમજ મીઠાઈની દુકાનોમાં તપાસ હાથ ધરી હતી. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરની વિવિધ ફરસાણ અને મીઠાઈ તથા સ્ટેશન વિસ્તારમાં આવેલ મોલોમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દર વર્ષે તહેવારના દિવસોમાં મીઠાઈની દુકાનોમાં ચેકિંગ હાથ ધરે છે, પરંતુ તેઓની રિપોર્ટ આવતા પહેલાં કરોડોની મીઠાઈ શહેરીજનો આરોગી જતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા ફરસાણ અને મીઠાઈના નમૂના લઈ તેને ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. ખાસ કરીને જે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, છેલ્લા 10 દિવસથી ખોરાક શાખાની 4 ટીમો દ્વારા જુદી જુદી વિસ્તારમાં મીઠાઈ ફરસાણની દુકાનો, બેકરી પ્રોડક્ટ છે, મોલ છે, બધી જગ્યા ચેકિંગની કામગીરી છેલ્લા 10 દિવસ ચાલુ જ છે. લગભગ આપણે ટોટલ 100ની ઉપર નમૂના પણ લેવામાં આવેલ છે. દરેક પ્રોડક્ટ મીઠાઈ ફરસાણ પછી પનીર છે કે બેકરી પ્રોડક્ટ છે, દરેકના નમૂના પણ લેવામાં આવે છે. આજે ખાસ કરીને જે ઇનઓર્બિટ મોલ અને વેજ ટ્રાન્સક્યુબ મોલ, જે બે મેટા મોલ સ્ટ્રક્ચર ખરો ને, જેમાં વધારે પબ્લિક આવતી હોય છે, ત્યાં દુકાનો અને જે રેસ્ટોરન્ટ ઉપર આવેલી છે એનું ચેકિંગની કામગીરી દિવાળીને અનુલક્ષીને કરવામાં આવે છે. આજે જે એક ટીમ દ્વારા ઇનઓર્બિટ મોલની દુકાનો રેસ્ટોરન્ટમાં ચેક ચાલે છે અને વેજ ટ્રાન્સક્યુબ મોલની બીજી ટીમ દ્વારા વેજ ટ્રાન્સક્યુબ મોલમાં ચેકિંગની કામગીરી ચાલે છે. ખાસ કરીએ તો દિવાળીની વાત કરીએ તો મીઠાઈઓ બહુ ફેમસ હોતી હોય છે, એમાં તમે શું હેલ્થ પેરામીટર જોતા હોય છે કે બરાબર રહે? ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ મુજબ મીઠાઈમાં માવા જે રો મટીરિયલ વાપરે, રો મટીરિયલ કેવું હોવું જોઈએ, અમારા ફૂડ સેફ્ટીમાં દરેક વસ્તુના સ્ટાન્ડર્ડ નક્કી કર્યા. સ્ટાન્ડર્ડની મુજબનો મીઠાઈ વેચે છે કે નહીં, એમાં ફૂડ કલર સિન્થેટિક નાખે છે, સિન્થેટિક કલરની માત્રા વધારે છે કે નહીં એની ખાસ ચકાસણી થઈ રહી છે. અત્યાર સુધીમાં આપણે લગભગ 2-2.5 કિલો અત્યારે જે તારીખ નતા મારેલા વસ્તુની ડિસ્ટ્રોય કરેલો છે.